ભરેલું રીંગણ બટેટાનું શાક શિયાળામાં ઘરે ઘરની પસંદ હોય, તેમાં પણ મારા ઘરમાં શિયાળુ શાકભાજીનો ઉપયોગ કરી ભરવાનો મસાલો બનાવી અને રીંગણ બટેટાનું શાક વઘારવામાં એક ખાસ સામગ્રી ઉમેરી એકદમ સહેલી અને અલગ રીતથી કુકરમાં બનાવાય છે. જો આ પરફેક્ટ માપ સાથેની રીત જોઈ તમે રીંગણ બટેટાનું શાક મારી રીતે બનાવશો ને તો બધા પૂછશે કે બટેટાની અંદર ભરેલો મસાલો ક્યાંથી આવ્યો. બનાવવાની શરૂઆત મિક્સરના જારમાં 2 ટીસ્પૂન શેકેલા તલ ઉમેરી સહેજ એવા પીસી પછી અધકચરા પીસાયેલા તલમાં અડધો કપ લીલી તુવેરના દાણા ઉમેરીએ. સાથે 4 થી 5 સૂકા લસણની કળી, 1 લીલું મરચું અને અડધો ઇંચ આદુના ટુકડા અને અડધો કપ સમારેલી કોથમીર ઉમેરીએ. સાથે મસાલામાં 1 ટીસ્પૂન કસૂરી મેથી, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, 2 ટીસ્પૂન ખાંડ અને 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરી જાળનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી બનેલો આવો લચકા જેવો મસાલો છે ને તેને એક ડીશમાં કાઢી લઈએ. લીલી તુવેરના કારણે બન્યા પછી શાકની મીઠાશ અને સ્વાદ વધારે આવે છે. આ મસાલો ફક્ત આ રીંગણા બટેટાના શાકમાં જ નહીં પરંતુ કોઈ પણ ભરેલા રવૈયા, ભીંડા, વાલોર કે ઊંધિયા બનાવવામાં વાપરી શકાય. હવે આ મસાલામાં ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી દઈએ. સહેજ એવું લીંબુના રસને મસાલામાં મિક્સ કરી દેવાનો. આજે આપણે રીંગણા બટેટાનું શાક બનાવીએ છીએ એટલે અહીં મેં 5 થી 6 નંગ આવા ગુલાબી રીંગણને ડીટીયા કાઢી વચ્ચે ઊભો કટ લગાવી લઈ પાણીમાં રાખ્યા છે જેથી તે કાળા ના પડે. જ્યારે નાના બટેટા જે 10 થી 12 નંગ લીધા છે તેની પણ છાલ ઉખાડી તેને પાણીમાં રાખ્યા છે. સૌથી પહેલા બધા બટેટાને પાણીમાંથી નિતારી અને એક કિચન નેપકિન પર લઈ લેવાના. હવે કિચન નેપકિન વડે જ લૂછી અને કોરા કરવાના છે. કોરા થઈ ગયેલા બટેટાને ચોપિંગ સ્ટેન્ડ પર લઈ લઈએ. હવે બટેટામાં અમારા ઘરમાં એક અલગ જ રીતે કટ પાડી અને મસાલો ભરાય છે જેથી મસાલો અંદર ભરેલા શાકમાં બન્યા પછી દેખાતો નથી. તેના માટે કોરું થયેલું એક બટેટું લઈ મારી પાસે આવું રાઉન્ડ શેપનું કટર છે તો આ કટર વડે બટેટાની ઉપરની સાઈડ આવું રાઉન્ડ શેપનો કટ લગાવી દેવાનો અને બટેટાનો એટલો ભાગ ઉપરથી જે નીકળ્યો છે ને તે અલગ કરી લઈએ. બસ આ રીતે થઈ જાય ને એટલે કટ પાડેલા ભાગની અંદરની સાઈડ બનાવેલો ભરવાનો મસાલો છે ને તે સહેજ લઈ પ્રેસ કરી અને ઉમેરી દેવાનો છે. ત્યાર પછી બટેટાનો કટ કરેલો ભાગ છે ને તે ફરીથી ઉપર ગોઠવી દઈશું જેથી મસાલો અંદર જતો રહેશે અને ઉપર તરફ આખું બટેટું દેખાશે અને શાક બન્યા પછી ખબર નહીં પડે કે બટેટાની અંદર મસાલો ક્યાંથી આવ્યો. આ જ રીતે હવે બીજા બટેટાના પણ કટર વડે કટ પાડી ઉપરનો ભાગ અલગ કરી અને મસાલો ભરી લેવાનો છે. આ કટર માર્કેટમાં વાસણવાળાની દુકાને કે પછી ઓનલાઈન શોપિંગમાં ઇઝીલી મળી જાય છે અને આ કટર ના હોય ને તો પણ કાંઈ વાંધો નહીં. નોર્મલી ચપ્પુ વડે 2 કટ પાડી બટેટાના 4 ટુકડામાં પણ આ મસાલો ભરી લઈ રેગ્યુલર આપણે રીંગણા બટેટાનું ભરેલું શાક બનાવીએ છીએ ને એ રીતે પણ બનાવી શકાય. અહીં જુઓ એક પછી એક બધા બટેટામાં આ રીતે મસાલો ભરાઈ ગયો છે અને બટેટા ઉપર આ રીતે કટ કરેલો ભાગ છે ને તે પ્રેસ કરી લગાવી પણ દેવાનો છે. તે બધા બટેટા તૈયાર થઈ જાય ને એટલે રીંગણને પણ લઈ તેમાં પાડેલા કટમાં તૈયાર કરેલો મસાલો આ રીતે પ્રેસ કરી અને રેગ્યુલર રીંગણ ભરતા હોય ને તે જ રીતે ભરી દેવાનું. આટલું જોઈ તમને એમ થશે કે હવે તો શાક બનાવવા માટેની પ્રિપેરેશન થઈ ગઈ, ફક્ત શાક જ વઘારવાનું છે ને એમાં વળી નવું શું. પણ ના, હજી આ વિડીયોમાં આગળ આ શાક વઘારવામાં એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ વાપરશું જે ઉમેરી તમે ક્યારેય રીંગણ બટેટાનું ભરેલું શાક નહીં જ બનાવ્યું હોય. બધા રીંગણ અને બટેટાનો મસાલો ભરી રેડી થઈ ગયા છે. બાકી રહેલો મસાલો છે ને તે શાક વઘારવામાં ઉપયોગમાં લઈશું. આજે આ શાક કુકરમાં બનાવીએ છીએ તો લો ફ્લેમ પર ગરમ થતા કુકરની અંદર 5 ટેબલસ્પૂન જેટલું શીંગ તેલ ઉમેરશું. ગરમ થતા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, 2 સૂકા લાલ મરચાં, મીઠા લીમડાના પાન, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી વઘારને એકદમ સરસ સતરાવા દઈએ. સુગંધીદાર વઘારમાં રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે એ સમયે 1 ટમેટાના ઝીણા સમારેલા ટુકડા ઉમેરી મિક્સ કરતા જઈ અને સોફ્ટ થાય ને એવા સાતળવાના.
ત્યાર પછી આ સમયે તેમાં ખાસ નવું ઇન્ગ્રીડિયન્ટ એટલે કે 1 કપ સમારેલી મેથીની ભાજી ઉમેરશું અને રીંગણ બટેટા ભરતા વધેલો મસાલો છે ને તે પણ સાથે સાથે ઉમેરી દેવાનો. આ બધું સતરાટા ટમેટાની અંદર મિક્સ કરતા જઈ અને સાતળવાનું, જેથી મેથીની ભાજી મસાલામાં સતરાય એકદમ સરસ નવો સ્વાદ અને ફ્લેવર આપે છે. જો હજી સુધી તમે મેથીની ભાજી ઉમેરી અને ક્યારેય રીંગણ બટેટાનું શાક ન બનાવ્યું હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીં અડધી મિનિટમાં જ બધું સોફ્ટ થઈ ગયું છે અને મસાલા મેથીની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. સાથે સાથે તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી સતરાતી મેથી અને ટમેટાના વઘારમાં મિક્સ કરી દઈએ. તો આ સમયે ભરેલા રીંગણ વઘારમાં ઉમેરી દઈએ અને સાથે સાથે અલગ રીતે મસાલો ભરેલા બટેટા પણ ઉમેરશું. ત્યાર પછી હળવે હાથે સહેજ એવું વઘારમાં મિક્સ કરશું, જેથી મેથી, ટમેટા અને સતળાયેલા મસાલામાં બધું રીંગણ બટેટામાં મિક્સ થઈ જાય. આ રીતે તેલમાં શાક ઉમેરી સહેજ એવું સાતળવાથી શાક બન્યા પછી બધું તેલ છૂટું પડી અને ઉપર આવી જશે. તો આ પ્રોસેસ યાદ કરી અને કરવાની. બસ મિક્સ થયેલા શાકમાં આ સમયે 1 કપ જેટલું પાણી ઉપરથી ઉમેરી દેવાનું, કારણ કે આપણે રસરસતું રીંગણા બટેટાનું શાક બનાવીએ છીએ. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 સીટી થવા દેવાની. અહીં સીટી થઈ અને કુકર ઠંડુ થઈ ગયું છે તો હવે ઢાંકણ ખોલીશું. જુઓ, એકદમ મસાલા અને મેથીની સુગંધથી ભરપૂર રસરસતા રસા સાથે મસાલેદાર ભરેલા રીંગણ બટેટાનું શાક બની તૈયાર થયું છે. જોઈને જ મોંમાં પાણી આવી ગયું ને તો સમારેલી કોથમીર વડે ગાર્નિશ પણ કરી દઈએ અને ગરમા ગરમ આ શાક પીરસી લઈએ. આખું ભરેલા રીંગણા બટેટાનું શાક આ રીતે શિયાળામાં સવારે કે સાંજે ગમે ત્યારે બનાવીને પીરસો ને તો જમવા ટાઈમે કોઈને ખ્યાલ પણ નહીં આવે કે બટેટાની અંદર મસાલો કઈ રીતે આવ્યો છે. રોટલી સાથે, રોટલા સાથે કે પરોઠા સાથે કોઈ પણ સાથે ખાવાની મજા આવી જાય ને તેવું કાઠિયાવાડી ભરેલા રીંગણ બટેટાનું આ શાક મસાલામાં લીલી તુવેર ઉમેરીને અને મેથીનો ભાજીનો વઘાર કરી અને જરૂરથી બનાવજો. બધાને ચોક્કસ ભાવશે, થોડો નવો સ્વાદ પણ આવશે. તો આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી જરૂરથી કહેજો. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું આવતીકાલે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.